સૌ પ્રથમ તો હું માંડવી તાલુકાની રાષ્ટ્રવાદી જનતાને આત્રેથી અપીલ કરવા માંગુ છું પક્ષના અધ્યક્ષ તરીકે કે આ વખતે રાષ્ટ્રવાદના નામ પર આખી મુદ્દા પર ચૂંટણી લડાઈ રહી છે અને જ્યારે વીરવર પુરુષોના કવિઓએ જ્યારે જે પોતાની કલમ રૂપે જે બે શબ્દો લખ્યા છે એ શબ્દની શરૂઆત કરીને આપને હું અપીલ કરવા માંગીશ। અટકેલ કાર્યો અટલના ઉકેલવાને આવ્યો, સમજી ગયા સૌ શાનમાં ભારતના સૌ ભાવીઓ, મેલ કાઢવા મલકના ઈ ધોવા બની ગયો ધોબીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો। દિવસ રાતું દોડતો દેશનો એક દેવ છે, થાક્યો નથી ન થાકશે, ટાણું છે સાચવવું એની ટેવ છે, ખાતો હતો જે ખજૂર એનો કાઢી લીધો તે કીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો। ભીડું ભારત તણી ભાંગવા વતની બન્યો વડનગરનો, ભગવાન છે ભારત તણો આ વેશ ભગવા વગરનો, કહે શ્યામ ભેડો શિવ છે મલકનો આ મોભીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો। આવો જ્યારે વીરવર પુરુષ દેશ માટે દિવસ રાતું દોડી કરી અને દેશને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે પોતાના અથાગ પ્રયત્નો કરી રહ્યો છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે માંડવી તાલુકાની જનતાને હું અહીંથી આહવાન કરું છું કે કાલે તારીખ 26 રવિવાર છે, એટલે સવારે વહેલામાં વહેલું 6 વાગ્યાથી કરી અને મતદાન જ્યારે શરૂ પૂર્ણ થાય ત્યાં સુધી ભવ્યાતિ ભવ્ય મતદાન કરી અને દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીના જે પણ કેન્ડિડેટ છે એને આપ બહુમતી વિજય બનાવો। અને રાષ્ટ્રવાદ માટે જ્યારે આપણે મતદાન કરવાનું છે ત્યારે આપ સૌ ઘરમાં ન બેસી રહેતા, આપના આડોશ પડોશ ગલી ગલીમાં ઘર ઘરમાં જઈ આપ રાષ્ટ્રવાદી યુવાનો બહાર આવે અને મોદી સાહેબના હાથ મજબૂત કરે, એના માટે હું અત્રેથી પક્ષના અધ્યક્ષ તરીકે આપ સૌને મારી વિનંતી કરું છું। 20 તાલુકા પંચાયતમાંથી 3 તાલુકા પંચાયત બિનહરીફ થઈ છે અને 17 તાલુકા પંચાયત અને 4 જિલ્લા પંચાયત જ્યારે ઝળહળતો વિજય માટે ભારતીય જનતા પાર્ટીના સૈનિકો તૈયાર છે, ત્યારે હું બૂથ લેવલના કાર્યકર્તા અને સંયોજક મિત્રો અને જે પણ પાર્ટીના સાથે જોડાયેલા અને રાષ્ટ્રવાદ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે એમને હું મારી કરબદ્ધ વિનંતી કરું છું, આવા વીરવીર પુરુષના હાથ મજબૂત કરવા માટે આપ કાલે સવારમાં વહેલા ઉઠી પહેલું ભગવાન આરાધ્યના દર્શન કરી અને પછી આપનો પવિત્ર મત કમળના નિશાન પર એક મત તાલુકા પંચાયતને એક મત જિલ્લા પંચાયતને આપી અને મોદી સાહેબના હાથ મજબૂત કરો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે। ભારત માતા એક જય, વંદે માતરમ।